જેતપુર તાલુકાના 48 ગામના ખેડૂતો આજે ટોપલીમાં કોલસા છાણા લઈને પહોંચ્યા હતા અને વીજળીની માંગ સાથે ધરણા કર્યા હતા. 3 દિવસ પહેલાં ખેડૂતો અલ્ટિમેટમ આપ્યું હતું કે જો વીજળી નહીં આપવામાં આવે તો આંદોલન કરશે એની ચીમકી સાથે સવારે ખેડૂતો જેતપુર પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા અને અહીં દેખાવ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે ખેડૂતોએ ધૂન કરી હતી અને વીજળીની માંગ કરી હતી. અહીં આવેલ ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીના અધિકારીઓને ટોપલીમાં છાણા અને કોલસા આપીને વીજળીની માંગ કરી હતી અને ખેડૂતોની વીજળીને ધ્યાનમાં લઈને ખેડૂતોએ છેલ્લા લાંબા સમયથી સૌરાષ્ટ્રભરમાં ખેડૂતોને ખેતરમાં પૂરતી વીજળી મળતી નથી. સરકાર દ્વારા પૂરતી વીજળી આપવાનું જાહેર કર્યું હતું કે ખેડૂતોને પૂરતી વીજળી આપવામાં આવે છે, જે દાવા પોકળ સાબિત થયા હતા. ખેડૂતોને પૂરતી વીજળી નહીં મળતા ખેતરમાં પાકને નુકસાન થતું હોય ઉભો પાક મુરઝાઈ રહ્યો છે. ત્યારે ખેડૂતોને વીજળી આપવામાં આવે છે તે અચોક્કસ સમયે અને અપૂરતા દબાણને આપવામાં આવે છે. સાથે 8 કલાકની જગ્યાએ 2 જ કલાક વીજળી મળે છે અને એ પણ ઝટકા સ્વરૂપે મળે છે. ઉદ્યોગોને પૂરતી વીજળી મળતી હોય તો ખેડૂતો કેમ પૂરતી વીજળી નથી મળતી તેવું ખેડૂતો આક્ષેપ કર્યા હતા, જેને લઈને ખેડૂતોને પિયત માટે મોટી મુશ્કેલી પડી રહી છે. ત્યારે હવે જો પૂરતી વીજળી નહીં આપવામાં આવે તો હજુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કાર્યક્રમ એટલા માટે આપવામાં આવ્યો હતો કે અત્યારે વીજળીમાં ખેડૂતોને અત્યારે ઉનાળાનું વાવેતર કરેલું છે અને વીજળી પૂરતા પ્રમાણમાં મળતી નથી અને આ લોકો ફોન કરે કોઈ પણ ખેડૂત એટલે આ લોકો એમ કહે છે કે અમને ઉપરથી શોર્ટેજ છે, પણ ઉપર કોણ છે એ ખબર નથી પડતી. હજી ઉપરનો વ્યક્તિ કોણ છે શોધી નથી ગયા. જ્યારે કોક એવા જવાબ આપે છે કોલસાની શોર્ટેજ છે, તો જે એમ કેમ રીતે અત્યારે જે પાવર 8 કલાકનો ખેડૂતોને આપવાનો હતો એની જગ્યાએ 6 કલાક નાખ્યો, પણ વાયદા મોટા મોટા કરવાને આપવામાં આવ્યા હતા કે સૂર્યોદય યોજના પણ લાગુ કરવામાં આવશે. સૂર્યોદય યોજના તો સાઈડમાં રહી, 8 કલાકની લાઇટ હતી 6 કલાક કરી દેવામાં આવી. 6 કલાકમાંથી ધીમે ધીમે આ પ્રાઇવેટીકરણ તરફ જઈ રહ્યા છે આ લોકો. એટલા માટે ખેડૂતો અલગ અલગ ગામમાંથી, જેતપુરના અલગ ગામમાંથી આવી અને વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છે કે પૂરતા પ્રમાણમાં વીજળી આપે એટલે ખેડૂતો પાણી વારી શકે. હમણાં થોડોક ટાઈમ પહેલાં ખેડૂતો રાતના 2-2 કલાક રાહ જોવે છે, લાઇટ 8 વાગ્યાનો ટાઈમ હોય 10 વાગ્યે લાઇટ આવે છે. એટલે આવા પ્રશ્ન બહુ વિકટ પ્રશ્ન છે. એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક એવો ડર છે કે આ લોકો ધીમે ધીમે પ્રાઇવેટીકરણ તરફ લઈ જાય, પ્રાઇવેટ કંપનીના વીજળી હોપી દેવાના છે. એટલા માટે હુંડલી લઈને વિરોધ એટલા માટે કરવામાં આવ્યો હતો કે આ ઓફિસમાંથી એવો જવાબ આપવામાં આવે છે કોલસાની શોર્ટેજ છે, એના હિસાબે વીજળી ઓછી આપવામાં આવે છે. એટલે અમે કોલસા લઈને અહીંયા આવ્યા છે કે અમે તમને કોલસા આપી, તમે વીજળી પૂરતા પ્રમાણમાં આપો અમને. 2 દિવસ પહેલાં અમે અહીંયા રજૂઆત કરવા આવેલા હતા કે ભાઈ અમને ખેડૂતોને વીજળી પૂરી મળતી નથી તો વીજળી આપો. પીજીવીસીએલના અધિકારીઓ તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આખા ગુજરાતમાં કોલસાની ઘટ છે એટલે વીજળી ઉત્પન્ન થતી નથી એટલે ખેડૂતોને પૂરતી વીજળી મળતી નથી. પણ અમારા ધ્યાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી માત્ર ખેડૂતોને જ વીજળી પૂરતી મળતી નથી પણ 24 કલાક ઉદ્યોગોને 24 કલાક વીજળી મળે છે. તો પીજીવીસીએલના કર્મચારીઓનું કેવું છે કે ભાઈ કોલસા ઘટે છે તો અમે ખેડૂતો આજે અમારી માંગ સાથે એટલા માટે આવ્યા છીએ અને કોલસા એટલા માટે લાવ્યા કે અમને વીજળી પૂરી આપો અને તમને કોલસા ઘટતા હોય તમે ખેડૂતો દાન કરવા તૈયાર છીએ. એટલે આજે અમે કોલસા લઈને અહીંયા પીજીવીસીએલની કચેરીએ આવ્યા છીએ. કેટલા ગામના ખેડૂતો? 48 ગામના ખેડૂતો અહીંયા હાજર છે. કારણ કે અમે ટોટલી ગામની અંદર ખાલી એટલું જ જાહેર કરેલું કે પહેલીવાર છે એટલે તમે 2-3 લોકો આવો, પણ જો ટૂંક સમયની અંદર આનું નિવારણ નહીં આવે, આજે તો અમે અહીંયા બેસવાના છીએ પણ નિવારણ નહીં આવે તો 48 ગામના તમામ ખેડૂતો ભાઈઓ અને બહેનો બધા જ અહીંયા પીજીવીસીએલ કચેરીએ આવશે.